મોરબી માળિયાના ધારાસભ્ય કાંતિ અમૃતિયા દ્વારા આજે ધ સાબરમતી ફિલ્મ બતાવવાનો નિર્ણય કરવામાં આવ્યો હતો, જેમાં 600 લોકોને ફિલ્મ બતાવી કાંતિ અમૃતિયા દ્વારા આજની પેઢીને ગોધરા કાંડની હકીકત બતાવવા માટે અપીલ કરી છે. એટલું જ નહીં, ધારાસભ્ય દ્વારા આ ફિલ્મને ટેક્સ ફ્રી કરવા બદલ મુખ્યમંત્રીનો આભાર માનવામાં આવ્યો હતો અને ગુજરાતના લોકોને કઈ રીતે પોટલામાં ભરી ભરીને લઈ જઈ રહ્યા હતા તેની આંખો દેખી વેદના વ્યક્ત કરી હતી. હિન્દુ તેમજ લઘુમતી સમાજના લોકોએ પણ આ ફિલ્મ જોવી જોઈએ તેવું આહવાન કર્યું છે. ધારાસભ્ય સહિત પ્રવક્તા જયંતિ કવાડિયા તેમજ અન્ય ભાજપ અગ્રણીઓ પણ આ ફિલ્મ જોવા માટે પહોંચ્યા હતા. દેશના વડાપ્રધાન મોરબી નરેન્દ્રભાઈની જે વિચારસરણી છે, સંઘની વિચારસરણી એની સાથે જોડાયેલો હું, એટલે પેલ મારે કરવી જ પડે અને ખૂનસ છે. અને ત્યારે પણ હું ધારાસભ્ય હતો, ગોધરા પણ ઉજી હતો, નજરે પણ જોયું હતું, જોયા પછી દુઃખે ઘણું હતું. અને ત્યારે આ રાજ્યના મુખ્યમંત્રી બહુ દુઃખી હતા, હું નજીકથી બેઠો હતો, બહુ દુઃખી હતા ગૃહમંત્રી રાજ્યના મુખ્ય. અને જે સાચી વાત મૂકવાની જો પિક્ચર દ્વારા જો મુકાતી હોય અને જો અમે સંઘના સેમ તરીકે પેલ ન કરી તો મને એવું લાગે કે અમારા જેવા નગુણા કોઈ ન કહેવાય. આજે મોરબીમાં 600 જેને કાર્યકર્તાને જેને આવું હોય 600 જણાની અમે પિક્ચર દેખાડવાના હી. પછી 600 દેખાડ્યા પછી બધાને એમ લાગશે કે બરાબર હે, અને છતાં હે તો બીજી વારે દેખાડશી. અને આ રાજ્યના મુખ્યમંત્રી ટેક માફ કર્યો એનો આભાર માનું. પણ આ વસ્તુ મારી લાગણી હે સમગ્ર ભારતના રાજકીય માણા કે હિન્દુ વિચારસરણીના માણા કે જે સંગઠનના માણા એને એકવાર આ 200-500 જે તમારી શક્તિ હોય એ પ્રમાણે દેખાડશો તો મને એવું લાગે કે આપણે કંઈક જાગૃતિ માટે કંઈક પ્રયત્ન કર્યા એવું મને લાગે છે. પેલા કીધું, અત્યારે કીધું કે જયારે આ ઘટના બની તેથી સાંજે જ હું ગોધરા જોવા ગયો હતો. મારો સ્વભાવ છે જેને જે બોલવું એ બોલે. મારો આ 40 વર્ષના જાહેર જીવનમાં જયારે મોરબી હોનાર થયું ત્યારે સંઘના સેવક કામ કર્યું. કાંઈક આફત આવે, હિન્દુ ઉપર આફત આવે તો પેલ કરવાનો મને મારો વિચાર હોય. એટલે હું સ્થળ ઉપર જોવા ગયો હતો કે આપણે રીંગણું જેમ આપણે ભઠ્ઠામાં નાખીને જે ભરી જાય એમ આપણા હિન્દુના ભાઈઓ ભરી ગયા હતા બાપ ગુના માટે. તે જોયા પછી મને તો ઘણો રંજ લાગ્યો. અને આજે જે પિક્ચર બનાવ્યું એને હું જેને બનાવ્યું એને અભિનંદન કે તમે જે હકીકત છે એ હકીકત જ મૂકી છે. પિક્ચરમાં કોઈ સ્ટોરી નથી હાલતી, પિક્ચર જે હકીકત મૂકી છે એની હકીકત દેશના તમામ હિન્દુને જોવું પડે અને બીજાને પણ જોવે, બીજા જોવે હિન્દુ સિવાયના. મારે તો આહવાન છે લઘુમતી વાળાએ જોવે અને જોયા પછી આવું પગલું ન કોઈ કરે એ પણ પ્રયત્ન કરવા જોઈએ. પહેલા તો હું મોરબીના ધારાસભ્ય કાંતિભાઈ અમૃતિયાનો આભાર માનીશ કે જે સાબરમતી રિપોર્ટ ઘટના જે તે વખતે બની ત્યારે સાચી વાત પિક્ચરના માધ્યમથી લોકો સમક્ષ મૂકવાનો જે પ્રયત્ન કર્યો છે અને કાંતિભાઈએ એ બધા લોકોને બતાવવાનો આજે આ ટોકીજની અંદર તમામ જિલ્લાના કાર્યકર્તાને બતાવી અને ખરેખર સાચી માહિતીથી વાકેફ કર્યા છે એ બદલ એનો ફરીથી એક પ્રદેશના ઉપાધ્યક્ષ તરીકે હું આભાર માનું છું. સાથે સાથે મિત્રો, જે તે વખતે આ ઘટના બની ત્યારે વિશ્વની અંદર જે પડઘા પડ્યા હતા, ભારત નહીં વિશ્વની અંદર હિન્દુ સમાજ હોય સનાતન ધર્મ હોય એની અંદર જે પડઘા પડ્યા હતા અને જુદી જુદી બાબતોથી કાદવ ઉછાળવામાં આવતા હતા અને ખરેખર આટલા વર્ષે સાચી વાત આ માધ્યમથી લોકો સમક્ષ જવાની છે. હું રાજ્યના મુખ્યમંત્રીનો આભાર માનું છું કે એને ટેક્સ ફ્રી આ રાજ્યની જનતાને બતાવવા માટેનો જે પ્રયત્ન કર્યો છે એ સાચી વાત સાચા માધ્યમથી જશે. પણ હું તો એમ કહું કે સમગ્ર દેશની અંદર, સમગ્ર પ્રાંતની અંદર જે સનાતન ધર્મ અને હિન્દુ સમાજ સુધી આ વાત જવી જોઈએ એ હકીકતથી વાકેફ થાય અને જે ઘટના બની છે એ બધા લોકો જોશે એટલે એને ખબર પડશે કે જે તે વખતે કેવો આતંકવાદ કરવામાં આવ્યો છે અને એ આતંકવાદ આજે સમગ્ર દેશની અંદર એની સામે કેન્દ્ર સરકાર, આપણા વડાપ્રધાન વિશ્વના આતંકવાદ સામે જે લડી રહ્યા છે અને ખુમારીથી જે કૌતવ્ય બતાવી રહ્યા છે એ સાચું માધ્યમ આ પણ પિક્ચરથી વિશ્વના તખ્તા ઉપર લઈ જવું જોઈએ. આજરોજ મોરબી શહેરમાં ભારતીય જનતા પાર્ટીના તમામ ચૂંટાયેલા કાઉન્સિલરો, હોદ્દેદારો, પ્રદેશના હોદ્દેદારો, ધારાસભ્ય શ્રી કાંતિભાઈ,
પ્રદેશના જયંતિભાઈ કવાડિયા સાહેબ આજે, કારણ કે મૂવી રહ્યું ને એ કોઈ પણ વાસ્તવિકતા દેખાડવાનું એક માધ્યમ હોય છે, અને એ માધ્યમ આપણે જોયેલું છે. આના પણ પહેલા પણ આપણે કેરલા સ્ટોરી કે જે આપણે દીકરી ઉપર અત્યાચાર થયો હોય એ કેરલા સ્ટોરીના માધ્યમથી ઘર ઘર દગીને પહોંચાડ્યું હતું. એ જ રીતે આપણો સાબરમતી રિપોર્ટ જે આપણા વાસ્તવિકતા પહોંચાડવાનું જો કોઈ માધ્યમ હોય તો તે પિક્ચર છે. તો પિક્ચરના માધ્યમથી અત્યારે ધારાસભ્ય શ્રી કાંતિભાઈ અમૃતિયા દ્વારા ઘરે ઘરે આપણા ભારતીય જનતા પાર્ટીના કાર્યકરોને બોલાવીને અંદાજિત 250 અહીંયા અને 250 નેક્સસમાં 500 વ્યક્તિઓનું જોવાનું આયોજન કરેલું છે અને અગાઉ પણ આવું આયોજન કરવાના છે. આભાર.